નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધ સિમ્પલ મેથ્સ એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે શીખવાની છે સંખ્યા પદ્ધતિ. આપણે સૌ જાણીએ છીએ કે ગણિત છે એ સંખ્યાઓથી બનેલું છે, માટે ગણિત પરફેક્ટલી ભણવા માટે સંખ્યાની માહિતી હોવી જરૂરી છે. તો આજે આપણે સંખ્યાની જ પાયાની માહિતી લેવાની છે. તો પ્રથમ સંખ્યા ગણ જોઈએ આપણે. પ્રથમ સંખ્યા ગણ છે પ્રાકૃતિક સંખ્યાઓ, નેચરલ નંબર, જેની સંજ્ઞા છે એન. એન એટલે નેચરલ. નેચરલ નંબર કઈ રીતના કહેવામાં આવે? કારણ કે આપણે કોઈને પણ સંખ્યા બોલવાનું કહીએ તો હંમેશા એકથી જ ચાલુ કરે. અને બીજું, આ ગણતરીની સંખ્યા છે. આપણે કોઈ પણ વસ્તુ કે નંગની ગણતરી કરવી હોય તો હંમેશા એકથી જ ચાલુ કરીએ, એટલે કુદરતી રીતે અંદરથી એકથી જ બોલાય છે. એટલા માટે પ્રાકૃતિક નેચરલ નંબર આને કહેવામાં આવે છે. એકથી ચાલુ થાય, એક બે ત્રણ ચાર પાંચ છ સાત એમ અનંત, એમ ધન પૂર્ણાંક દરેક સંખ્યામાં આવી જાય. સાત અનંત, આઠ નવ દસ અગિયાર હજાર બે હજાર પાંચ હજાર પાંચ કરોડ દસ કરોડ બધી સંખ્યામાં આવી જાય. આપણે યાદ રાખવાનું ખાસ કે પ્રાકૃતિક સંખ્યા એકથી ચાલુ થાય છે, શૂન્યથી નહીં. એટલે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. બીજું, ઘણી વખત ક્વેશ્ચન પૂછાતા હોય એક્ઝામમાં કે પ્રથમ પાંચ પ્રાકૃતિક સંખ્યાની સરાસરી શોધો, તો એકદમ સિમ્પલ છે, એક બે ત્રણ ચાર અને પાંચ, આ પાંચ પ્રાકૃતિક સંખ્યાઓની સરાસરી શોધવાની છે. પણ ઘણા વિદ્યાર્થીઓ નથી કરી શકતા, કારણ કે એને ખબર જ ન હોય કે પ્રાકૃતિક સંખ્યા શું છે અથવા ક્યાંથી ચાલુ થાય છે. ઝીરોથી ચાલુ કરી દે છે. તો યાદ રાખવાનું પ્રાકૃતિક સંખ્યાઓ. ત્યાર પછીનો સંખ્યા ગણ છે પૂર્ણ સંખ્યાઓ, વોલ નંબર. વોલ એટલે પૂર્ણ, એની સંજ્ઞા છે ડબલ્યુ. પૂર્ણ સંખ્યા શૂન્યથી ચાલુ થાય છે. પ્રાકૃતિક સંખ્યા જે બધી હતી એ તો એમાં આવી જ જાય, પણ માત્ર એક નવી સંખ્યા આવે, શૂન્ય. શૂન્યની શોધ બાદ દરેક સંખ્યા પૂર્ણ રીતે આપણે લખી શકીએ છીએ. કોઈ પણ નાની સંખ્યા હોય કે કોઈ પણ મોટી સંખ્યા હોય, ઝીરોથી નવની મદદ લઈ આપણે ગણિતમાં કોઈ પણ સંખ્યા લખી શકીએ. એટલે સંખ્યાઓ શૂન્યની શોધ પછી સંખ્યાઓ પૂર્ણ થઈ ગઈ એમ. તો એટલા માટે આને પૂર્ણ સંખ્યા કહેવામાં આવે છે. પૂર્ણ સંખ્યા શૂન્યથી ચાલુ થાય, પ્રાકૃતિક સંખ્યા બધી આવી જાય અને એક શૂન્ય નવો આંકડો આવે. તો યાદ રાખજો કે સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય છે. અને બીજું કે બધી પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા નથી. બધી પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે, પરંતુ બધી પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા નથી. કારણ કે શૂન્ય છે એ પૂર્ણ સંખ્યા છે, પરંતુ પ્રાકૃતિક સંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, એના પછીનો સંખ્યા ગણ જોઈએ, પૂર્ણાંક સંખ્યાઓ, ઇન્ટીજર્સ નંબર. એની સંજ્ઞા છે ઝેડ. ઝેડ છે એ જર્મન શબ્દ ઝાલન પરથી આવ્યો છે, એટલે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યામાં બધી પ્રાકૃતિક સંખ્યા આવી જાય અને પૂર્ણ સંખ્યા આખો ગણ આવી જાય. અને આમાં બીજું, બધા ઋણ પૂર્ણાંક આવી જાય. ઋણ પૂર્ણાંક, ધન પૂર્ણાંક અને શૂન્ય. યાદ રાખજો, શૂન્ય ધન પૂર્ણાંક પણ નથી અને ઋણ પૂર્ણાંક પણ નથી. માજી પ્લસ નિશાનીવાળા હોય એ ધન પૂર્ણાંક કહેવાય, અને માઇનસ નિશાનીવાળા હોય કે જે સંખ્યા માઇનસ નિશાનીવાળા એ ઋણ પૂર્ણાંક. તો ઋણ પૂર્ણાંક બધી, ધન પૂર્ણાંક આવી જાય અને શૂન્ય પૂર્ણાંક, એમ બધી સંખ્યા આવી જાય. ધન પૂર્ણાંક અનંત, એ જ રીતના ઋણ પૂર્ણાંક અનંત. સંખ્યાની આગળ નિશાની લગાડવાનો મુખ્ય ઉદ્દેશ ધન કે ઋણ હિસાબની સરળતા માટે હતો. કારણ કે કોઈ પણ વેપારી હિસાબ કરવા બેસે તો એની પાસે રકમ જે જમા થાય છે એની આગળ પ્લસ લખે છે, અને રકમ એની પાસેથી જે જાય છે એની આગળ માઇનસ લખે છે. એટલે હિસાબની સરળતા માટે મુખ્ય ઉદ્દેશ એ છે કે સંખ્યાની આગળ ધન કે ઋણ લખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે યાદ રાખવાનું છે કે પૂર્ણાંક સંખ્યાઓમાં જે પૂરેપૂરી સંખ્યા છે, જે અધૂરી નથી, અપૂર્ણાંક નથી, એ બધી સંખ્યા આવી જાય. શૂન્ય, ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક. ઋણ પૂર્ણાંક અનંત, ધન પૂર્ણાંક અનંત. માઇનસ પચાસ, માઇનસ સાઠ, માઇનસ સિત્તેર, માઇનસ લાખ, એ જ રીતના પ્લસમાં એક બે, પચાસ હજાર, પચાસ લાખ, પિચોતેર હજાર, અનંત. ટૂંકમાં બધી સંખ્યા ધન અને ઋણ જે પૂરીપૂરી છે, પૂરેપૂરી છે, એ બધી સંખ્યા આવી જાય. વિદ્યાર્થી મિત્રો, એના પછીનો સંખ્યા ગણ છે સમય સંખ્યા, રેશનલ નંબર, જેને ઇંગ્લિશમાં કહેવાય. એની સંજ્ઞા છે ક્યુ. ક્યુ છે એ ઇટાલિયન શબ્દ કોસન્ટ પરથી આવ્યો છે. કોસન્ટ એટલે સમય સંખ્યા.
તો સમય સંખ્યામાં n પ્રાકૃતિક સંખ્યા બધી આવી જાય, w પૂર્ણ સંખ્યા બધી આવી જાય, અને z પૂર્ણાંક સંખ્યા બધી સંખ્યા આવી જાય. આ સિવાયની કઈ સંખ્યાઓ આવે? તો કે આ સિવાયના દરેક અપૂર્ણાંકમાં આવી જાય. પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા, એના સિવાયના દરેક અપૂર્ણાંક, એટલે કે જેને p/q, p ના છેદમાં ક્યુ સ્વરૂપે હું જે સંખ્યાને લખી શકું એ દરેક સંખ્યા આવી જાય. તો એમાં પ્રાકૃતિક સંખ્યા તો આવી જ જાય, કારણ કે પ્રાકૃતિક સંખ્યામાં 1, 2, 3, 4 આ રીતના અનંત. તો 1, 2, 3, 4 છે, એના છેદમાં કાંઈ ના હોય તો હું 1 તો લખી શકું. તો આને અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકું, પીના છેદમાં ક્યુ સ્વરૂપે, એટલે આ બધી સમય સંખ્યા છે. એ જ રીતના ડબલ્યુ, તો ડબલ્યુમાં 0, 1, 2 પૂર્ણ સંખ્યા. તો આના છેદમાં કાંઈ ના હોય તો હું 1 તો લખી જ શકું, 0 ના છેદમાં 1, 3 ના છેદમાં 1. તો આ બધી સંખ્યા આવી જાય, કારણ કે પીના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકું. બીજું ઝેડ, ઝેડ એટલે કે પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યામાં 0, 1, 2, 3 એ તો હતી જ, પણ માઇનસ સંખ્યાઓ પણ હતી. તો માઇનસ સંખ્યા છે, એના છેદમાં પણ કાંઈ ના આવે તો 1 લખી શકું. તો આ બધી સંખ્યાઓ, આ ત્રણેય સંખ્યા ગણ સમય સંખ્યામાં આવે. બીજું આના સિવાયના જે આમાં નથી આવતા, તો આમાં છેલ્લે આપણે બધાથી મોટો ઝેડ જોયો, તો પૂર્ણાંક સંખ્યા, એમાં ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક ને શૂન્ય પૂર્ણાંક દરેક સંખ્યા આવી જાય, પણ એમાં અપૂર્ણાંક નથી આવતા. જેમ કે 1 ના છેદમાં 2, આ એક અપૂર્ણાંક છે, આ અધૂરી સંખ્યા છે, એટલે કે અપૂર્ણાંક છે, પૂર્ણ નથી. તો આ સંખ્યા પણ સમય સંખ્યા છે. એ જ રીતના કોઈ દશાંશ અપૂર્ણાંક હોય 0.5, તો આને હું PQ સ્વરૂપે લખી શકું, 5 ના છેદમાં 10, તો આ એક અપૂર્ણાંક થયો. એ જ રીતના 1.5 છે, તો આને PQ સ્વરૂપે લખી શકું, કે 15 ના છેદમાં 10. તો આ બધી સંખ્યાઓ છે, એને p/q એટલે pના છેદમાં q સ્વરૂપે દર્શાવી શકું. તો આ બધી સંખ્યાઓ તમને ખબર પડી ગઈ કે જે પ્રાકૃતિક સંખ્યાઓ છે એ બધી સમય સંખ્યા છે, કારણ કે એના છેદમાં હું 1 લખી જ શકું. કાંઈ ના હોય, કોઈ પણ સંખ્યા લખી હોય નોર્મલી, તો એના છેદમાં કાંઈ દર્શાવેલ ના હોય તો પણ એના છેદમાં 1 તો હોય જ, એટલે કે n છે પ્રાકૃતિક સંખ્યા, બધી સમય સંખ્યા છે. એના સિવાય w એટલે કે વોલ નંબર, એમાં 1 શૂન્ય આવે તો 0 ના છેદમાં 1 લખી શકું. બાકી બધી પ્રાકૃતિક સંખ્યા જ છે, તો એમાં પણ કોઈ પણ સંખ્યા હોય એના છેદમાં હું 1 લખી જ શકું. તો પૂર્ણ સંખ્યા છે એ પણ બધી સમય સંખ્યા છે, કારણ કે એને pના છેદમાં q અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકું. એના સિવાય ઝેડ પણ સમય સંખ્યા છે, એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ છે એ બધી સમય સંખ્યા છે. એમાં કોઈ પણ ઋણ આંકડો લઈ તો એના છેદમાં હું 1 દર્શાવી શકું, બાકી તો 0 અને બીજા બધા ધન પૂર્ણાંક પ્રાકૃતિક સંખ્યાઓ જ છે, તો એના છેદમાં તો 1 દર્શાવી જ શકું. એટલે કે ઝેડ પૂર્ણાંક સંખ્યાઓ છે એ પણ સમય સંખ્યા છે. આના સિવાયની સંખ્યાઓ જે આપણે આપેલા ત્રણ ગણ છે, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા, આમાં નથી આવી એના સિવાયની સમય સંખ્યાઓ, તો કે 1 ના છેદમાં 2 છે, 7 ના છેદમાં 5 છે, આવી જે અપૂર્ણાંક છે આપણે આને pના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકીએ, આ બધી સમય સંખ્યા છે. એના સિવાય દશાંશ અપૂર્ણાંક છે, જેમ કે 1.5 છે, તો આને હું pક્યુ સ્વરૂપે દર્શાવી શકું, 15 ના છેદમાં 10. એ જ રીતના 3.25 છે, તો આને 325 ના છેદમાં 100 p/q સ્વરૂપે દર્શાવી શકું. તો આ બધી સમય સંખ્યા છે. આના સિવાયની સંખ્યાઓ જે દશાંશ અપૂર્ણાંકમાં છે, દાખલા તરીકે 0.333 એમ અનંત દશાંશ અપૂર્ણાંક છે, અને આમાં 3 સતત રિપીટ થઈ રહ્યા છે, તો આ પણ એક સમય સંખ્યા. તો તમને પ્રશ્ન થશે કે સર આ કઈ રીતના સમય સંખ્યા છે, આમાં તો 3 અનંત છે, પાછળ સતત રિપીટ થયા કરે છે, તો આના pq સ્વરૂપ આના છેદમાં કેટલા છે, અંશમાં કેટલા છે, એ આપણે કઈ રીતના ડિસાઈડ કરી શકીએ? તો એના માટે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે 1 ના છેદમાં 3 છે, આ pq સ્વરૂપ છે, તો આ તો ખબર જ છે pના છેદમાં p/q સ્વરૂપે દર્શાવી શકું, તો આ એક સમય સંખ્યા જ છે. તો આનું સાદુરૂપ આપું, 1 ના છેદમાં 3 એટલે 1/3, તો ભાગાકાર કરવો હોય તો અહીંયા 0 લેવું પડે, અહીંયા 0.0, 3 તેરી 9, 10 માંથી 9 જાય તો 1 વધે, 0, 3 તેરી 9, 10 માંથી 9 જાય તો 1 વધે, 0, 3 તેરી 9. તો 1/3 છે, એનો આન્સર આવે 0.3333 અનંત. તો 1 ના છેદમાં 3 છે એ સમય સંખ્યા છે, pq સ્વરૂપે દર્શાવી શકું છું, તો માટે એના બરાબર 0.333 અનંત આ પણ સમય સંખ્યા છે. પછી આપણે બીજું એક આવું ઉદાહરણ જોઈએ, દાખલા તરીકે 1.27 27 27, આમ અનંત 27 છે. તો મિત્રો આ પણ એક સમય સંખ્યા છે, કારણ કે
આમાં દશાંશ ચિહ્ન પછી આંકડા રિપીટ થાય છે, અનંત છે પણ એકને એક રિપીટ થાય છે, 27 27 27 જ છે, કાંઈ નવો આંકડો નથી આવતો. તો આનું આપણે પીક્યુ સ્વરૂપ શોધી શકીએ. હવે આવી સંખ્યા છે જેમાં અનંત આંકડા છે અથવા અનંત રિપીટ થાય છે, સરખા આંકડા છે, અનંત છે પણ સતત રિપીટ થયા કરે છે, એક અથવા બે અથવા ત્રણ વધુ આંકડા હોઈ શકે, તો આવી સંખ્યા છે એને આપણે પીક્યુ સ્વરૂપે કઈ રીતના દર્શાવી શકીએ એના ઉપર હું અલગથી એક વિડીયો બનાવીશ. પણ આપણે આનું સ્વરૂપ જોઈ લઈએ કે દાખલા તરીકે 14 ના છેદમાં 11 છે, તો 14 ભાગ્યા 11 કરીએ, 14 ના છેદમાં 11 છે એ પીક્યુ સ્વરૂપે છે, અંશ અને છેદ પી અપોન ક્યુ સ્વરૂપે છે, એટલે આ સમય સંખ્યા છે. હવે આનો ભાગાકાર કરીએ તો 11 એકા 11, 14 માંથી 11 જાય તો 3 વધે, ભાગ નથી હાલતો એટલે આપણે 0 લેવું પડે, અહીંયા પોઈન્ટ મૂકવો પડે. હવે 11 2 22 કેટલા વધશે, 8, પાછું 0 લેવું પડે, 11 7 77, 80 માંથી 77 જાય એટલે 3 વધે, આપણે 0 લેવું પડે, 11 2 22, 30 માંથી 22 જાય તો 8, પાછું 0, 11 7 77. તો મિત્રો 14 ભાગ્યા 11 કરશો તો 2 7 2 7 એમ સતત રિપીટ કર્યા કરશે, તો 14 છે એને ભાગ્યા 11 બરાબર આન્સર આવે 1.27 27, આમ અનંત 27 સતત રિપીટ થાય છે. તો 14 ના છેદમાં 11 સમય સંખ્યા છે, માટે આ પણ સમય સંખ્યા છે. હવે મિત્રો 1.27 27 27, આમ કોઈ પણ સંખ્યા હોય અથવા બીજી કોઈ સંખ્યા હોય કે 2.350 350, આમ સતત કોઈ સંખ્યા રિપીટ થયા કરતી હોય અને અનંત હોય, તો એનું પીક્યુ સ્વરૂપ કઈ રીતના ગોતવાનું એના ઉપરથી અલગ હું વિડીયો બનાવીશ. પણ અત્યારે સમય સંખ્યા શું છે એ પહેલા સમજી લઈ. તો મિત્રો તમને ખબર પડી ગઈ કે જે પણ સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકું એ સમય સંખ્યા છે, એમાં બધી પ્રાકૃતિક સંખ્યા આવી જાય, પૂર્ણ સંખ્યા આવી જાય અને બધી પૂર્ણાંક સંખ્યા આવી જાય, અને એના છેદમાં જે અપૂર્ણાંક છે, બીજું દશાંશ અપૂર્ણાંક છે, કારણ કે આને પણ હું પીના છેદમાં ક્યુ સ્વરૂપે પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકું, અને એના સિવાય જે આવી સંખ્યા છે જે અનંત છે, દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે છે અને દશાંશ ચિહ્ન પછી આંકડો અનંત જે સતત રિપીટ થયા રાખે છે એકને એક આંકડો, તો આ પણ સમય સંખ્યા છે, કારણ કે આને પીક્યુ સ્વરૂપે દર્શાવી શકીએ. એ કઈ રીતના દર્શાવી શકીએ એ આપણે આગળના વિડીયોમાં જોશું. અને બીજું કે આવી સંખ્યા હોય કોઈ કે સપોઝ 11.432 432 આ રીતના અનંત હોય, તો આમાં પણ સેમ આંકડો રિપીટ થાય છે 432, તો આ પણ એક સમય સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો હવે સૌથી મોટો અને અંતિમ સંખ્યાગણ જોઈએ, રિયલ નંબર, વાસ્તવિક સંખ્યાગણ, જેની સંજ્ઞા છે આર. આ સંખ્યાગણ સૌથી મોટો છે, આમાં દરેક સંખ્યા આવી જાય. આપણે જે પણ સંખ્યા આવડે છે, કોઈ પણ વ્યક્તિ પાસે જે પણ સંખ્યાનું નોલેજ છે, એ બધી વાસ્તવિક સંખ્યા છે, એટલે કે આમાં તમામ પ્રાકૃતિક સંખ્યા આવી જાય, તમામ પૂર્ણ સંખ્યા આવી જાય, પૂર્ણાંક સંખ્યા આવી જાય અને બધી સમય સંખ્યા આવી જાય, આના સિવાય બધી અસમય સંખ્યા આવી જાય. તો તમને પ્રશ્ન થતો હશે કે આપણે મોટાભાગની સંખ્યા જે પણ જોઈ લીધી એ બધી સમય સંખ્યામાં આવી ગઈ, તો અસમય સંખ્યામાં કઈ સંખ્યા આવતી હશે? તો આપણે રિયલ નંબર આ સંખ્યાગણ છે એ તો તમને સમજાઈ ગયો હશે, પણ એમાં આ એક પ્રશ્ન છે કે અસમય સંખ્યા કોને કહેવાય, તો એ સમજીએ. અસમય સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ કે જેનો આન્સર કાંઈ ફિક્સ જ નથી. દાખલા તરીકે 1π, તો વિદ્યાર્થી મિત્રો પાઈ એક અસમય સંખ્યા છે, તો તમને પ્રશ્ન થતો જ હશે, કારણ કે પાઈની કિંમત અત્યાર સુધી તમે ભણ્યા કે પાઈ બરાબર 22 ના છેદમાં 7 અથવા 3.14. તો વિદ્યાર્થી મિત્રો આ પાઈની પરફેક્ટ કિંમત નથી, એક્યુરેટ વેલ્યુ નથી, આ પાઈની નજીકની કિંમત છે, પરફેક્ટ કિંમત નથી. પાઈની કિંમત 3.14 પૂરું નથી થતું, પણ આપણે તો એની ગણતરી માટે નજીકની કિંમત લઈ છે. પાઈની કિંમત તો આમ ઘણી બધી અનંત છે જે ક્યારેય પૂરી થતી જ નથી, સતત આંકડા રિપીટ થયા કરે છે અને કયો આંકડો રિપીટ કયો આવશે એની કંઈ ખાતરી નથી. તો જો આવી સંખ્યા જે છે એને અસમય સંખ્યા કહેવાય. દાખલા તરીકે કોઈ સંખ્યા આપણે એક્ઝામ્પલ તરીકે લખીએ કે 1.2 4 6 પછી 7 આવતા હોય, પછી 2 આવે, તો 2 પછી અહીંયા રિપીટ થાય છે, તો પાછું 2 4 6 7 જ રિપીટ થતું હોય તો આ એક સમય સંખ્યા કહેવાય. પણ ના, આ અસમય સંખ્યા છે,
તો અહીંયા 8 આવે 7 9 કોઈ પણ સંખ્યા ગમે ત્યારે કોઈ પણ સંખ્યા આ રીતના અનંત રિપીટ કોઈ સંખ્યા ક્યારે રિપીટ થાય એનું અંદાજ ના લગાડી શકીએ તો આવી સંખ્યાઓ છે એ અસમય સંખ્યા છે તો આવી સંખ્યાઓ પ્રેક્ટિકલી કઈ છે તો કે વર્ગમૂળ 2 છે વર્ગમૂળ 3 છે વર્ગમૂળ 5 છે વર્ગમૂળ 7 છે આવી સંખ્યાઓ છે જેનું વર્ગમૂળ નથી પૂર્ણ વર્ગ સંખ્યા નથી અને છતાં એનું વર્ગમૂળ આડી આપણે તો એની કિંમત આવી કઈક મળશે તો આ સંખ્યાઓ અસમય સંખ્યાઓ છે તો વિદ્યાર્થી મિત્રો વાસ્તવિક સંખ્યા ગણમાં સમય સંખ્યા અને અસમય સંખ્યા એટલે બધી પ્રકારની સંખ્યા જે પણ વિશ્વમાં સંખ્યાઓ છે એ બધી સંખ્યાઓ રીઅલ નંબર આ વાસ્તવિક સંખ્યાઓ છે એમાં આવી જાય આશા રાખું છું કે તમને તમામ સંખ્યા ગણ સમજાઈ ગયા છે પહેલો સંખ્યા ગણ છે એન પ્રાકૃતિક સંખ્યા એમાં 1 2 3 4 એમ અનંત બધી ધન પૂર્ણાંક અનંત 1 થી ચાલુ થાય એના પછી હોલ નંબર પૂર્ણ સંખ્યા ગણ એમાં 1 શૂન્ય પ્રાકૃતિક સંખ્યા બધી આવે છે પણ 1 શૂન્ય નવો આવે છે 1 2 3 4 એમ અનંત આ પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે એ જ પૂર્ણ સંખ્યા પણ માત્ર 1 શૂન્ય નવો આવે છે બીજું એના પછી પૂર્ણાંક સંખ્યા ગણ તો આ સંખ્યા ગણ તો આવી જ જાય આ હોલ નંબર જે પૂર્ણ સંખ્યા છે એ તો આવી જ જાય એના સિવાય આમાં ઋણ પૂર્ણાંક નથી તો આમાં બધા ઋણ પૂર્ણાંક આવી જાય અનંત ઋણ પૂર્ણાંક બધા આવી જાય વચ્ચે શૂન્ય આવે અને ધન પૂર્ણાંક તો આવી જ જાય એના પછી આપણે સંખ્યા ગણ જોયો તો સમય સંખ્યા ગણ જેની સંજ્ઞા ક્યુ છે તો સમય સંખ્યામાં એન પ્રાકૃતિક સંખ્યા બધી આવી જાય પૂર્ણ સંખ્યા બધી આવી જાય અને પૂર્ણાંક સંખ્યા બધી આવી જાય એના સિવાયને આમાં અપૂર્ણાંક નથી આવતા તો આમાં અપૂર્ણાંક પણ આવી જાય પી ક્યુ સ્વરૂપે પછી દશાંશ અપૂર્ણાંક હોય કે સાદા અપૂર્ણાંક હોય એ દરેક પ્રકારના અપૂર્ણાંક સમય સંખ્યામાં આવી જાય જેને પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકું એ દરેક સંખ્યા સમય સંખ્યામાં આવી જાય તો આ દરેક પ્રાકૃતિક સંખ્યા હોય પૂર્ણ સંખ્યા પૂર્ણાંક સંખ્યા એને પીના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકું બીજું મેં તમને સમજાવ્યું હતું કે કોઈ આવી સંખ્યા હોય અનંત છે આમાં 3 સતત રિપીટ થયા રહે છે પણ ક્યુ આંકડો રિપીટ થાય છે એની આપણે ખબર પડી જાય માટે આ સમય સંખ્યા છે એ જ રીતના કોઈ આવી સંખ્યા હોય આમાં આંકડો સતત રિપીટ થયા કરે છે પણ ક્યુ આંકડો રિપીટ થશે એની આપણે ખબર પડી જાય કે 757 જ રિપીટ થશે તો આ સમય સંખ્યા છે એના પછી આપણે વાસ્તવિક સંખ્યા જોઈ હતી એટલે કે રીઅલ નંબર એની સંજ્ઞા છે આર તો એમાં પ્રાકૃતિક સંખ્યા બધી આવી જાય પૂર્ણ સંખ્યા આવી જાય પૂર્ણાંક સંખ્યા બધી આવી જાય અને સમય સંખ્યા બધી આવી જાય સમય સંખ્યા બધી આવી જાય અને અસમય સંખ્યા સમય અને અસમય દરેક સંખ્યા આવી જાય તો અત્યાર સુધીની આ તમામ સંખ્યાઓ તમે શીખી ગયા હતા અને અસમય સંખ્યા કેને કહેવાય એની આપણે માહિતી લીધી કે અસમય સંખ્યા છે જે સંખ્યા નિશ્ચિત નથી જેનો કાંઈ આન્સર પરફેક્ટ નથી તો એવી સંખ્યા તો પાઈ પછી જે પૂર્ણ વર્ગ સંખ્યા નથી એનું આપણે વર્ગમૂળ શોધીએ તો આનો આન્સર અનંત આવે અનંત કેવો આવે કે દાખલા તરીકે આવો આવી શકે 1.3 5 6 7 પાછા 3 આવી શકે 7 આવી શકે 8 આવી શકે 0 આવી શકે આમ અનંત અનંત કયો આંકડો રિપીટ થશે એનો આપણે અંદાજો ન લગાડી શકીએ તો આવી સંખ્યા છે એ અસમય સંખ્યા છે તો રીઅલ નંબર એટલે કે સમય સંખ્યા અને અસમય સંખ્યાથી બનતો જે ગણ છે એને વાસ્તવિક સંખ્યા ગણ કહેવાય મિત્રો આશા રાખું છું કે આપ સૌને તમામ સંખ્યા ગણ વ્યવસ્થિત સમજાઈ ગયા છે હવે આ સંખ્યાઓને આધારે પરીક્ષામાં કોઈ પણ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવે તો તમને આવડી જવા જોઈએ જો તમે કોન્સેપ્ટ છે એ 100% સમજ્યા હશો વ્યવસ્થિત કોન્સેપ્ટ ઉપર તમે ભાર આપશો તો આમાંથી ગમે એવા ફેરવીને પ્રશ્ન પૂછશે તમને આવડી જશે કે મેં તમને કીધું એમ કે તમને ઓપ્શન આપ્યો અને એમાંથી કીધું હોય કે નીચેનામાંથી કઈ સમય સંખ્યા છે અથવા કઈ નથી કે તમને આમાં કોઈ એ રીતના પ્રશ્ન પૂછવામાં પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે સાચું કે ખોટું તો એનો જવાબ ખોટો આવે કારણ કે દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા નથી શૂન્ય છે એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી એ જ રીતના પ્રશ્ન પૂછવામાં આવે કે દરેક પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા છે સાચું કે ખોટું તો સાચું છે દરેક પૂર્ણાંક સંખ્યા છે એ સમય સંખ્યા તો છે અથવા દરેક વાસ્તવિક સંખ્યા સમય સંખ્યા છે ના તો વાસ્તવિક સંખ્યાઓમાં તો અસમય સંખ્યાઓ પણ આવી જાય સમય સંખ્યામાં અસમય સંખ્યાઓ આવતી નથી તો આ રીતના ગમે એ પ્રકારના
ફેરવીને પ્રશ્ન પૂછવામાં આવે તો તમે જો બેઝિક કોન્સેપ્ટ છે એ પરફેક્ટલી સમજી આવશો તો દરેક પ્રશ્નનો જવાબ ઈઝીલી આપી શકશો. બીજું આ યાદ રાખજો કે એન છે એ ડબલ્યુનો ઉપગણ છે, ડબલ્યુ છે એ ઝેડનો ઉપગણ છે, ઝેડ છે એ ક્યુનો ઉપગણ છે અને ક્યુ છે એ આરનો ઉપગણ છે. આ નિશાની છે એ ઉપગણની છે. ઉપગણ એટલે કે આ એનના દરેક સભ્ય ડબલ્યુમાં આવે છે, ડબલ્યુના દરેક સભ્ય ઝેડમાં આવે છે, ઝેડના દરેક સભ્ય ક્યુમાં આવે છે અને ક્યુના દરેક સભ્ય આરમાં આવે છે. એટલે કે આર સૌથી મોટો ગણ છે અને આ બધાય ગણના સભ્યો આમાં આવી જાય છે. આશા રાખું છું તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇકને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દેજો. અને વિદ્યાર્થી મિત્રો, આ જે સંખ્યા ગણ છે એ ગણિતનો પાયો છે, કારણ કે આના ઉપર ગણિતનું બંધારણ છે. તો તમારે ગણિતમાં કોઈ પણ ટોપિક સમજવા માટે સંખ્યાનું નોલેજ 100% હોવું જરૂરી છે. એટલા માટે જ આ શરૂઆતના વિડીયોમાં હું ગણિતનો પાયો જ કરાવું છું અને પાયા ઉપર ધ્યાન આપું છું. એના પછી આપણે સિલેબસમાં આગળ વધશું. તો તમારો પાયો કમ્પ્લીટ હશે તો તમે પરફેક્ટલી સિલેબસ તમને ઇઝીલી તમે એમાં આગળ વધી શકશો, ઇઝીલી ગણતરી કરી શકશો, એમાં કંઈ અઘરું નથી. પણ પ્રથમ તમારો પાયો મજબૂત કરો. આવતા વિડીયોમાં કંઈક નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી ટેક કેર, કીપ લર્નિંગ એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.